આપણે ડુંગળી વાવવા માટે જમીન તો તૈયાર થઈ રહી છે અને દેશી ખાતર આજે નાખી દીધું આપણે 3 થી 4 ટોલા અને અત્યારે તો ટ્રેક્ટર ત્યાંથી હાકે છે ત્યાંથી હાકી તરત આપણે આમાં રોટાવેટર રાખવાનું છે રોટાવેટર મારીને આજે ડુંગળી વાવવાના પાળા બાંધવાના છે કારણ કે એમાં ડુંગળી વાવવાનો સમય થઈ ગયો છે અને આપણે તો આપણે ભાઈ ટ્રેક્ટર રાખે છે ત્યાંથી મારે અત્યારે ત્યાંથી હાકી આપણે એમાં રોટાવેટર મારવાનું છે Eicher ટ્રેક્ટરથી અને આપણે બાજુમાં પેલી ડુંગળી પણ વાવી છે તરત આપણે રોટાવેટર મારવાનું છે આજને આજ પાળા બાંધી દેવાના છે આપણે લગભગ ઓછામાં ઓછું 2 વીઘામાં ડુંગળી વાવવાની છે ત્યાર આપણે બીજમાં રોટાવેટર જોડાવા જવાનું છે એટલા માટે અમે આપણે ત્યાં જઈએ અને ઓલું Eicher ટ્રેક્ટર છે મારે એ રોટાવેટરમાં જોડાવશું અને આપણે એમાં દાખી વાળીએ અને જઈએ અને એ ટ્રેક્ટરને આપણે રોટાવેટર જોડાવશું. હાલો મિત્રો આપણે રોટાવેટર જોડાવવા આવી ગયા છીએ. આપણે Eicher 405 ટ્રેક્ટરમાં રોટાવેટર જોડાવવાનું છે. આપણે આ રોટાવેટર જોડાવીને આપણે એમાં જે દાંતી હાકી છે આગળ ટ્રેક્ટરથી આપણે એમાં હાંકવાનું છે રોટાવેટર અને આપણે રોટાવેટર જોડાવીને તરત આપણે આજે આ રોટાવેટર હાંકવાનું છે એમાં અને રોટાવેટર હાંકીને તરત આપણે આજે એમાં પાળા પણ બાંધી દેવાના છે. આ જો રોટાવેટર આપણે જોડાવવાનું કામ ચાલુ કર્યું છે. આપણે ભાઈ રોટાવેટર જોડાવે છે અને આપણે રોટાવેટર જોડાવીને અત્યારે જ આપણે હાંકવાનું છે એમાં અને રોટાવેટર જોડાવીએ આપણું Eicher 405માં રોટાવેટર જોડાવી છીએ અને રોટાવેટર જોડીને આપણે આગળ જે ટ્રેક્ટર ડાયનેટેક આપણું રહ્યું ત્યાંથી હાંકે છે અને એમાં પછી આપણે રોટાવેટર હાંકવાનું છે પાછળ રોટાવેટર હાંકીને તરત જ આપણે અત્યારે તાત્કાલિક રોટાવેટર પૂરું થાય તરત આપણે એમાં પાળા બાંધવાના છે આજે કારણ કે ડુંગળી વાવવાનો રોપ પણ તૈયાર થઈ ગયો છે. રોપ તૈયાર થઈ ગયો એટલા માટે અમે તો ડુંગળી વાવવાનો ટાઈમ પૂરો આવી ગયો છે. ડુંગળી વવાઈ જાય આપણે કમ્પ્લેટ પછી ઉપાધિ નહીં અમે હમણાં અને વાતાવરણમાં થોડોક પાંડુલી છે એટલા માટે ઝડપથી પાળા પણ બાંધી દેવા છે અને જો આપણે જોઈન્ટ ચડાવવાનું કામકાજ ચાલે છે અને આપણી પાસે બલવાનનું રોટાવેટર છે પ્રીમિયમ મોડલ એટલે રોટાવેટરમાં તો Eicher સારું છે અને જો આપણે નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને આપણે આ બાજુ રસ્તો છે જ્યાં હાલવી છે ટ્રેક્ટર હાલ્યું આવી બાજુ ઠેઠું જ રસ્તો છે સ્પેશિયલ ટ્રેક્ટર હાલવા માટે મેકેલો એટલા માટે જો આપણું ટ્રેક્ટર હાલ્યું આવે છે. રોટાવેટરમાં તો Eicher જ હાંકવી છીએ આપણે અને ઓરણીમાં એમાં બધી આપણે મેસી ડાયનેટેક આપણે રીવી 241 હાંકવી છીએ કે રોટાવેટરમાં તો Eicher જ મજા આવે છે આપણને હાંકવા માટે એટલા માટે બહુ Eicherની બહુ 405 ટ્રેક્ટર ને Eicher રોટાવેટર માટે તો એકદમ ક્લિયર હાલે છે બહુ મજા આવે છે આપણને. આપણે જો આ રોટાવેટર લઈને હાલ્યા જ આવી ગયા છીએ અને હવે ઓલું ટ્રેક્ટર આપણે આગળ આ સાઈડમાં દાંતી હાલતું જાય છે અને આપણે આમાં રોટાવેટર ચાલુ કરવાનું છે પાછળ એ ટ્રેક્ટર દાંતી હાંકી હતા આપણે રોટાવેટર હાંકીને અને પછી આમાં આપણે ડુંગળી વાવવા માટે પાળા બાંધવાના છે એટલા માટે આપણે હવે રોટાવેટર ચાલુ કરવાનું છે.